Hello everyone. Welcome to Star Education YouTube channel. Star Education YouTube channel માં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરીએ 12મી મહિના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્નનો જવાબ તમારે લખવાનો કોમેન્ટમાં. તો આજનો પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં જ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? જેટલું પણ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો છે. જેમ કે આ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ આપણે શેની યાદમાં ઉજવીએ છીએ? પ્રથમ પરમાણુ પરીક્ષણ, બીજું પરમાણુ પરીક્ષણ ક્યારે થયું, ડેટ સાથે મેં તમને આ બધી માહિતી આપેલી હતી. તો જેટલું પણ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો તમારે કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડિયો 12મી મહિના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડિયોમાં, હાલમાં જ કેન્દ્ર સરકારે કયા વર્ષ સુધીમાં 4 પૈડાવાળા ડીઝલ વાહનો પર પ્રતિબંધ મૂકવા અંગે સૂચન કર્યું છે? તો કયા વર્ષ સુધીમાં આ 4 પૈડાવાળા ડીઝલ વાહનો છે એના ઉપર પ્રતિબંધ મૂકશે? તો આ મૂકશે 2027 સુધીમાં. આન્સર આવશે 2027. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો કેન્દ્ર સરકારે એક માહિતી બહાર પાડી અને માહિતી બહાર પાડી એમાં સૌથી પહેલા તો જે એક એડવાઇઝરી કમિટીની રચના કરવામાં આવી હતી. તો એડવાઇઝરી કમિટીનું સૂચન એવું છે કે 2027 સુધીમાં આપણા જે ટાર્ગેટ છે નેટ ઝીરો કાર્બન એમિશન અચીવ કરવાના, એ 2070 સુધીમાં આપણે નેટ ઝીરો કાર્બન એમિશનનો લક્ષ્યાંક હાસિલ કરવાનો છે. કે જેટલા જ કાર્બનનું ઉત્સર્જન કરીએ એટલું જ શોષણ કરી લેવાનું છે. અને પેટ્રોલ ડીઝલની માંગ પણ ખૂબ વધતી જાય છે આવનારા દિવસોની અંદર. તો હવે સરકાર છે એને એક એડવાઇઝરી કમિટીની રચના કરી હતી અને એડવાઇઝરી કમિટીનું કહેવાય માહિતી એવી આપી કે 4 પૈડાવાળા જે ડીઝલ વાહનો છે એને 2027 સુધીમાં બંધ કરી દેવા જોઈએ. એટલે કે આવનારા 4 વર્ષની અંદર ડીઝલ વાળા વાહનો બંધ કરી દેવા. તો ડીઝલ વાળા વાહનો બંધ કરી દેવા તો વાપરવાના શું પેટ્રોલ વાળા? ના. સરકાર એમ કહે છે કે સીએનજી વાળા વાપરો, ઓકે, અથવા તો સીએનજી વાળા વાપરો અથવા તો ઇલેક્ટ્રિક વાહનો વાપરો. અત્યારે ઇલેક્ટ્રિક બસ આવી ગઈ, ઇલેક્ટ્રિક ટ્રક આવી ગયા છે. તો આવા ઇલેક્ટ્રિક વાહનો છે એના ઉપર શિફ્ટ થાવ એવું સરકારનું. ક્લિયર? તો આ બધી એડવાઇઝરી કમિટી ના રિપોર્ટની અંદર આ બધી માહિતી આપેલી છે. આ ઉપરાંત ભૂતપૂર્વ પેટ્રોલિયમ સચિવ હતા આપણા તરુણ કપૂર, એમની જે સમિતિ હતી એના અંતર્ગત છે 2035 સુધીમાં આંતરિક કમ્બશન એન્જિન સાથેના જે વાહનો છે જેમ કે મોટરસાયકલ છે, સ્કૂટર છે, 3 વ્હીલર છે, તો આને તબક્કાવાર બંધ કરવું. એટલે કે 2035 સુધીમાં છે, બરાબર, અમુક ડેડલાઇન રાખવી કે પહેલા આ વાહનો બંધ કરવા, પછી આ પહેલા મોટરસાયકલ બંધ કરવી, પછી સ્કૂટર બંધ કરવા, પછી 3 વ્હીલર બંધ, આવું તબક્કાવાર બંધ કરવું. ઓકે, ઇન્ટરનલ કમ્બશન એન્જિન વાળા જે વાહનો છે એને તબક્કાવાર બંધ કરવા 2035 સુધી. આવું બધું એમણે સૂચન કરેલું છે. સમજાઈ ગયું? અને આપણો જે નેટ ઝીરો કાર્બન એમિશનનો લક્ષ્યાંક મેં તમને કીધું 2070 સુધીનો છે. આપણે નેટ ઝીરો કાર્બન એમિશન હાસિલ કરવાનું છે. અને વીજળીમાં રિન્યુએબલ એનર્જી છે, આપણે રિન્યુએબલ એનર્જીમાંથી જે વીજળી ઉત્પન્ન કરવાનો લક્ષ્યાંક છે, બરાબર, એ 40% છે. ક્લિયર? તો આ બધું લક્ષ્યાંકો છે જે આપણે હાસિલ કરવાના છે. હાલમાં જ નીચેનામાંથી કઈ ટેલિકોમ કંપનીના પ્રથમ મહિલા અને કાયમી સીઈઓ તરીકે માર્ગરીટા ડેલા વાલે છે એની નિયુક્તિ કરવામાં આવી છે? તો વોડાફોન કંપની છે, ઓકે, આ એક બ્રિટિશ કંપની છે. પહેલા તો એ યાદ રાખજો, આ બ્રિટિશ કંપની છે. તો આ એક ટેલિકોમ કંપની છે, એના કાયમી મહિલા સીઈઓ તરીકે માર્ગરીટા ડેલા વાલેની નિયુક્તિ થઈ છે. અને વોડાફોન કંપની છે એક બ્રિટિશ કંપની છે અને એનું મુખ્ય મથક છે ઇંગ્લેન્ડમાં આવેલું છે. બીજું, કેવા સેક્ટરની કંપની છે? તો કે ટેલિકોમ કંપની છે. તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ નીચેનામાંથી કોને રોમ ઇટલીમાં એટીપી ચેલેન્જર સ્પર્ધા જીતી છે? તો ક્વેશ્ચન એવો પણ આવે કે ભાઈ આ એટીપી ચેલેન્જર સ્પર્ધા છે, ઓકે, એનું આયોજન ક્યાં થયું? તો કે ઇટલીના રોમમાં. હવે આનું ટાઇટલ કોણે જીત્યું? તો આનું ટાઇટલ જીત્યું સુમિત નાગલે. ઓપ્શન બી આપણો આન્સર. એટીપી ચેલેન્જર સ્પર્ધાનું ટાઇટલ જીત્યું હાલમાં જ ઇટલી સુમિત નાગલે જીત્યું છે. અને આ ટુર્નામેન્ટનું આયોજન ઇટલીના રોમમાં થયેલું છે. તો એ પણ આપણે યાદ રાખીશું. અને આ એટીપી ચેલેન્જર છે કઈ રમત સાથે સંકળાયેલી ટુર્નામેન્ટ છે? તો કે ટેનિસ સાથે સંકળાયેલી ટુર્નામેન્ટ. બાકી વાત કરું તો આ ટેનિસની વાત આવે એટલે
ઇન્ટરનેશનલ ટેનિસ ફેડરેશનની વાત કરી લઈએ. પ્રશ્ન આવી સંસ્થાઓમાંથી પણ પૂછાય છે, સ્પોર્ટ્સની સંસ્થાઓમાંથી. તો ઇન્ટરનેશનલ ટેનિસ ફેડરેશન છે એની સ્થાપના છે 1913 માં થયેલી છે. ઇન્ટરનેશનલ ટેનિસ ફેડરેશન છે એનું મુખ્ય મથક યુનાઇટેડ કિંગડમના લંડનમાં આવેલું છે. તો આ બધા પોઈન્ટ ખાસ યાદ રાખીશું. હાલમાં જ લોરેસ વર્લ્ડ સ્પોર્ટ્સ ઓફ ધ યર, લોરેસ વર્લ્ડ સ્પોર્ટ્સમેન ઓફ ધ યર, આ પુરસ્કાર છે નીચેનામાંથી કોને આપવામાં આવ્યો છે? તો આ પુરસ્કાર મળ્યો છે લિયોનેલ મેસીને. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે લોરેસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ છે એના વિજેતાઓની જાહેરાત કરવામાં આવી છે. અને આ 2020 પછી સૌથી પહેલી વખત રૂબરૂમાં યોજાય છે. બાકી 2020 પછી કોરોના આવી ગયો અને પછી વર્ચ્યુઅલી આ ઇવેન્ટનું આયોજન થતું. તો લોરેસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ છે, ઓકે, એ 25 મે 2000 ના રોજ યોજાયેલો હતો. બરાબર. સૌથી પહેલી વખત છે ક્યારે યોજાયેલો હતો? તો કે 25 મે 2000, આજથી 23 વર્ષ પહેલા સૌથી પહેલું સંસ્કરણ આનું યોજાયેલું હતું. હવે વાત કરીએ વર્લ્ડ સ્પોર્ટ્સમેન ઓફ ધ યર પુરસ્કાર. એ મળ્યો લિયોનેલ મેસીને 2023 માટે. આર્જેન્ટિનાના ખેલાડી છે, આ ફૂટબોલના ખેલાડી છે. તો મોસ્ટલી આમાં જે વિજેતાઓ છે, બરાબર, એ ફૂટબોલની રમત સાથે સંકળાયેલા હોય એવા ખેલાડીઓ છે. તો લિયોનેલ મેસી સ્પોર્ટ્સમેન ઓફ ધ યરનો પુરસ્કાર મેળવનાર પ્રથમ ફૂટબોલર બન્યા હતા. ક્યારે બન્યા હતા? તો કે 2020 ની અંદર. 2020 માં પણ એમને પુરસ્કાર મળ્યો હતો. 2023 માં પણ એમને મળ્યો છે. આર્જેન્ટિનાના ખેલાડી છે. સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યરનો પુરસ્કાર કોને મળ્યો? જમૈકાની એક ખેલાડી છે, સેલી એન ફ્રેઝર પ્રાઇસ. સેલી એન ફ્રેઝર પ્રાઇસ છે એ જમૈકાના ખેલાડી છે, એમને વુમન માટે મળ્યો છે. વર્લ્ડ ટીમ ઓફ ધ યરનો પુરસ્કાર મળ્યો આર્જેન્ટિનાની મેન્સ ફૂટબોલ ટીમને. વર્લ્ડ બેક થ્રુ એવોર્ડ કોને મળ્યો? એ મળ્યો કાર્લોસ અલ્કારાઝને, સ્પેનના ખેલાડી છે. પછી ક્રિશ્ચિયન એરિક્સન છે, એમને વર્લ્ડ કમબેક ઓફ ધ યરનો એવોર્ડ મળેલો છે. એ ડેનમાર્કના ખેલાડી છે. અને વર્લ્ડ એક્શન સ્પોર્ટ્સમેન ઓફ ધ યરનો પુરસ્કાર મળેલો છે ચીનના ખેલાડી. તો આ બધા અહીંયા ખેલાડીઓના ફોટા પણ આપેલા છે, સાથે સાથે તમે જોઈ શકો છો. તો આ બધા પુરસ્કારો હાલમાં જાહેર થયા છે. આમાંથી એકાદો ક્વેશ્ચન તમારી પરીક્ષામાં તમે આશા રાખી શકો છો કે પૂછાશે. પીટર્સબર્ગ ડાયલોગ ઓન ક્લાઇમેટ ચેન્જ નું આયોજન નીચેનામાંથી કયા સ્થળે કરવામાં આવેલું છે? તો પીટર્સબર્ગ ડાયલોગ ઓન ક્લાઇમેટ ચેન્જ છે એનું આયોજન છે હાલમાં જ કરવામાં આવ્યું છે. અને આ કરવામાં આવ્યું છે હાલમાં જ જર્મની ખાતે. તો આન્સર આવશે જર્મની. જર્મનીના બર્લિન ખાતે આનું આયોજન થયું છે. અને આયોજન કરનાર દેશો પૂછે તો બે દેશો છે, જર્મની અને યુએઈ. યુએઈ ની વાત કરું તો યુએઈ છે એ યુએનએફસીસી ની COP28 છે એનું આયોજન પણ કરશે. ક્યાં થશે? યુએઈ ના શર્મલ શેખમાં આનું આયોજન થશે COP28 નું. ક્લિયર? આ બધા ખાસ અગત્યના પોઈન્ટ છે, પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ શકે એટલે વારંવાર રિપીટ કરાવું છું. બાકી પીટર્સબર્ગ ડાયલોગ ઓન ક્લાઇમેટ ચેન્જ ની શરૂઆત 2010 માં કરી હતી. જર્મનીના ભૂતપૂર્વ ચાન્સેલર હતા એન્જેલા માર્કેલ, એમણે આની શરૂઆત કરેલી હતી. ખાસ યાદ રાખજો. અત્યારે કોણ છે જર્મનીના ચાન્સેલર? ઓલાફ શોલ્ઝ. ઓલાફ શોલ્ઝ છે અત્યારે ચાન્સેલર છે. બાકી આ ફોરમનો હેતુ છે શું છે? ક્લાઇમેટ ચેન્જ કોન્ફરન્સમાં સફળ વાટાઘાટો માટેની તૈયારી કરવાનો આનો મુખ્ય હેતુ છે. ડાયલોગ છે એ આબોહવા અનુકૂલન, આબોહવા ફાઇનાન્સ અને નુકસાન સાથેના વ્યવહાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. ક્લિયર? આ બધા અગત્યના પોઈન્ટ છે, આમાંથી વાક્ય આવી શકે છે. તો એના પછીનો પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસની ઉજવણી ક્યારે થઈ? આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ છે આ આજે છે 12 મે ના રોજ આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ ઉજવાય છે. એક આવો જ સિમિલર દિવસ હોય છે મિડવાઇફ ડે. નર્સ કોને કહેવાય ને મિડવાઇફ કોને કહેવાય? નોર્મલી આપણે દવાખાનામાં જઈએ, જે લેડી નર્સ હોય એને આપણે નર્સ તરીકે, લેડી ડોક્ટર હોય આપણી દેખરેખ રાખે એને કહેવાય નર્સ. અને ડિલિવરી હોય, માની લો કે કોઈ મહિલા છે એની ડિલિવરી કરાવતી હોય એવી જે નર્સ હોય અને ડિલિવરી માટે જે નર્સો રાખેલી હોય ત્યાં એને કહેવાય મિડવાઇફ્સ. ક્લિયર? તો આ બંને વચ્ચેનો ડિફરન્સ ખાસ ક્લિયર કરજો. ઇન્ટરનેશનલ મિડવાઇફ ડે છે 5મી મે જતો રહ્યો અને હવે નર્સ દિવસની વાત કરીએ તો 12 મે ના રોજ આવે છે. તો આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ફ્લોરેન્સ નાઇટિંગેલ એમની જન્મજયંતિને આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ તરીકે ઉજવીએ છીએ. એમનો જન્મ 12 મે 1820 માં દિલ્હી ખાતે થયેલો હતો. 2023 માટેની થીમ યાદ રાખીશું, અવર નર્સિસ અવર ફ્યુચર અવર નર્સિસ. આની થીમ છે. બાકી 6 થી 12 મે ના રોજ છે ઇન્ટરનેશનલ નર્સ વીક પણ ઉજવાય છે, ને પણ યાદ રાખશું. એના પછીનો ક્વેશ્ચન છે ઇન્ટરનેશનલ ડે ઓફ પ્લાન્ટ હેલ્થ, આની ઉજવણી ક્યારે થઈ? આ પણ આજે છે 12 મે.
12 મે ઇન્ટરનેશનલ ડે ઓફ પ્લાન્ટ હેલ્થની ઉજવણી પણ કરવામાં આવે છે. થીમ આની છે પ્રોટેક્ટિંગ પ્લાન્ટ હેલ્થ અ પાથવે ટુ અચીવ ધ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ. તો એની થીમ છે. બાકી બહુ 2-3 વર્ષ પહેલા જ આપણે ઇન્ટરનેશનલ યર ઓફ પ્લાન્ટ હેલ્થ તરીકે ઉજવી લીધું. 2023 ને તો આપણે બાજરાના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવી છે, પણ ઇન્ટરનેશનલ યર ઓફ પ્લાન્ટ હેલ્થ ને આપણે 2020 માં ઉજવી લીધું છે, જ્યારે કોરોના હતો ત્યારે. બાકી વિશ્વ વન દિવસ છે એ 21 માર્ચે ઉજવાય છે, વિશ્વ વન્યજીવ દિવસ છે 3 માર્ચે ઉજવાય છે, અને વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂને ઉજવાય છે. તો આવા સિમિલર દિવસો છે જે આવા વૃક્ષો સાથે અથવા તો પર્યાવરણ સાથે સંકળાયેલા છે. હાલમાં જ છે નીચેનામાંથી કયા સંગઠન દ્વારા કાર્બન બોર્ડર એડજસ્ટમેન્ટ મિકેનિઝમ રજૂ કરવામાં આવ્યો છે? આ રજૂ કર્યો છે યુરોપિયન યુનિયન. કોણે રજૂ કર્યો છે? યુરોપિયન યુનિયન. 27 દેશો છે, બરાબર. આમાં એક 28મો દેશ જોડાવાનો છે ટૂંક સમયની અંદર. તો અત્યારે 27 દેશો છે યુરોપિયન યુનિયનની અંદર. બ્રિટન એક્ઝિટ થઈ ગયું, પહેલા 28 હતા, એક્ઝિટ થયો એટલે 27 થઈ ગયા. હવે પાછો એક નવો દેશ જોડાવાનો છે આની અંદર. તો ટૂંક સમયમાં જ્યારે ઓફિશિયલ માહિતી જાહેર થશે ત્યારે આપણે કહેશું. નાટોમાં પહેલા 30 સભ્યો હતા, નાટોમાં 31 થઈ ગયા છે. નવો દેશ જોડાયો છે ફિનલેન્ડ. ઓફિશિયલી મંજૂરી મળી ગઈ છે. ફિનલેન્ડ સ્વીડન બંને અરજી કરી હતી, સ્વીડન બાકી રહી ગયું, ફિનલેન્ડ જોડાઈ ગયું. નાટોનો અત્યારે 31મો સભ્ય દેશ બની ગયો ફિનલેન્ડ. તો કાર્બન બોર્ડર એડજસ્ટમેન્ટ મિકેનિઝમ છે, બરાબર, એમાં યુરોપિયન યુનિયને છે આ બહાર પાડ્યું છે, અને ઓક્ટોબર 2023 સુધીમાં સત્તાવાર રીતે તબક્કાવાર રીતે રજૂ થઈ જશે. તો આ શું છે? એક પ્રકારનો ટેક્સ છે, કાર્બન ટેક્સ કહેવાય આને, કે જે વધારે કાર્બન ઉત્સર્જન કરે એવા ઉદ્યોગો ઉપર વધારે ટેક્સ નાખે. તો આના ઇફેક્ટ કોને થશે? જે લોખંડ ઉદ્યોગો છે, સ્ટીલ પ્રોડક્ટના ઉદ્યોગ છે, આયરન સ્ટીલ ઉદ્યોગો છે, એલ્યુમિનિયમ પ્રોડક્ટના ઉદ્યોગો છે, તો એને વધારે ઇફેક્ટ કરશે આ ટેક્સ. બરાબર. 2 મિનિટનો આર્ટિકલનો સ્ક્રીનશોટ છે. બાકી સિમેન્ટ, ફર્ટિલાઇઝર, હાઇડ્રોજન, ઇલેક્ટ્રિક એનર્જી, આ બધા ઉપર ઓછું અસર કરશે. આ બધી માહિતી છે, આ થોડીક કદાચ તમને યુઝફુલ થઈ શકે છે. બાકી આ જે કાર્બન બોર્ડર એડજસ્ટમેન્ટ મિકેનિઝમ છે ફિટ ફોર 55 ઇન 2030 પેકેજ છે એનો એક ભાગ છે. તો ક્વેશ્ચન પરીક્ષામાં એવું પૂછે કે ભાઈ ફિટ ફોર 55 ઇન 2030 પેકેજ છે આ કોણે લોન્ચ કર્યું? તો આ પણ યુરોપિયન યુનિયનની જ એક પહેલ છે. ધ્યાન રાખજો, આ પણ યુરોપિયન યુનિયનની જ એક પહેલ છે, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે. અને CBAM, ઓકે, તો એ 1 જાન્યુઆરી 2026 થી યુરોપિયન યુનિયનની પસંદગીની આયાતો છે, ઓકે. એનો 20 થી 35% જેટલો અનુવાદ કરશે, એટલે કે ટેક્સની અંદર એટલો સુધારો થશે, 20 થી 35%. હાલમાં જ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કુલ કેટલા વીરતા પુરસ્કારો જાહેર કર્યા છે? તો કુલ 37 વીરતા પુરસ્કારો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જાહેર કર્યા છે. વીરતા પુરસ્કારો દર વર્ષે રાષ્ટ્રપતિ અંતર્ગત જાહેર કરવામાં આવતા હોય છે. તો આ 37 વીરતા પુરસ્કારો જાહેર કર્યા, જેમાં 8 જવાનોને કીર્તિ ચક્ર, 29 જવાનોને શૌર્ય ચક્ર મળ્યા છે. તો એક તો વીરતા એવોર્ડ છે, બરાબર, એ યુદ્ધ સમયે આપવામાં આવે, બરાબર, યુદ્ધ સમયે આપવામાં આવે, ઓકે, યુદ્ધ સમયે આપવામાં આવે, અને બીજા આપવામાં આવે શાંતિ સમયે. તો યુદ્ધ સમયે જે આપવામાં આવે એ કયા કયા છે? એ છે પરમવીર ચક્ર, મહાવીર ચક્ર અને વીર ચક્ર. ફરી એક વખત, યુદ્ધ સમયનો સૌથી મોટો પુરસ્કાર પરમવીર ચક્ર, પછી આવે મહાવીર ચક્ર, અને ત્રીજા ક્રમે આવે વીર ચક્ર. તો આ યુદ્ધ સમયે આપવામાં આવતા વીરતા પુરસ્કારો છે. શરૂઆત આની થઈ 26 જાન્યુઆરી 1950માં. 26 જાન્યુઆરી 1950માં, પણ એવું કહેવાય છે કે આનું અમલીકરણ તો 15મી ઓગસ્ટ 1947 થી કરવામાં આવ્યું એવું માનવામાં આવે છે, બરાબર. પણ મેઇનલી આની ઓફિશિયલી જે ડિક્લેરેશન થઈ હોય પુરસ્કારો જાહેર કરવાની, એ 26 જાન્યુઆરી 1950 થી થઈ. એ પછી 2 વર્ષ રહીને નવા પુરસ્કાર આવ્યા, એ 1952. 1952માં બીજા 3 પુરસ્કારો જાહેર કર્યા. એ શાંતિ સમયે આપવામાં આવતા વીરતા પુરસ્કાર છે. એક યુદ્ધ સમયે આપવામાં આવે છે, એક શાંતિ સમયે. યુદ્ધ સમયની વાત થઈ ગઈ, હવે વાત કરીએ શાંતિ સમયના પુરસ્કારોની. તો એમાં જે 1952માં ડિક્લેર થયા ત્યારે અશોક ચક્ર વર્ગ 1, અશોક ચક્ર વર્ગ 2, અશોક ચક્ર વર્ગ 3 આવી રીતે જાહેર કરવામાં આવતા હતા. પાછળથી આને રીનેમ કરવામાં આવ્યા. રીનેમ ક્યારે કર્યા? જાન્યુઆરી 1967માં. તો ત્યાં સુધી આને અશોક ચક્ર 1, 2, 3 નામ જ આપવામાં આવતા હતા, બરાબર. પાછળથી આનું રીનેમ કર્યું અને અશોક ચક્ર, કીર્તિ ચક્ર અને શૌર્ય ચક્ર એવા નામ આપ્યા 1967માં. સમજાયું? આનું પણ અમલીકરણ છે એ 15 ઓગસ્ટ 1947 થી કરવામાં આવ્યું એવું માનવામાં આવે છે. એટલે દેશ આઝાદ થયો ત્યારથી જ આ પુરસ્કારો છે
એ ભારતીય વ્યક્તિઓ અથવા તો ભારતીય જવાનોને આપવામાં આવે એવું કહેવાય છે. ક્લિયર? તો હવે આનો ક્રમ જોઈએ તો અશોક ચક્ર સૌથી મોટો છે શાંતિ સમય માટે, પછી કીર્તિ ચક્ર આવે, પછી શૌર્ય ચક્ર આવે. તો અશોક ચક્ર આ વખતે પણ કોઈને નથી મળ્યો, લાસ્ટ ટાઈમ પણ કોઈને નહોતો મળ્યો. તો ઘણા લાંબા સમયથી છે અશોક ચક્ર જાહેર નથી કરવામાં આવ્યો. ઘણા લાંબા સમયથી છે જે સૌથી મોટો આપણો સિવિલિયન એવોર્ડ છે ભારત રત્ન, એ પણ જાહેર નથી કર્યો. અંતિમ વખત મારા ખ્યાલથી 2019માં જાહેર થયો હતો, જ્યારે રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીને બધાને મળ્યો હતો, કુલ 3 વ્યક્તિને મળ્યો હતો. બસ, તો ઘણા લાંબા સમયથી જે ટોચના એવોર્ડ છે એ જાહેર નથી થયા. ઓકે, બાકી વાત કરું તો આ પુરસ્કારોનો પ્રાધાન્ય આપેલો છે. પહેલા પરમવીર ચક્ર આવે, પછી અશોક ચક્ર આવે, પછી પાછું મહાવીર ચક્ર આવે, પછી કીર્તિ ચક્ર આવે, પછી દીપ ચક્ર આવે અને શૌર્ય ચક્ર આવે. એટલે તમને મિક્સમાં આપી દે કે ભાઈ આ પુરસ્કારો છે એને એનો પ્રાધાન્ય ક્રમ નક્કી કરો. ધ્યાન રાખવાનું, પહેલા પરમવીર ચક્ર આવે, પછી અશોક ચક્ર આવે, પાછો પહેલા યુદ્ધ સમયનો, પછી શાંતિ સમયનો સૌથી મોટો, પછી પાછો એના પછીનો બીજા ક્રમનો યુદ્ધ સમયનો સૌથી મોટો, પછી શાંતિ સમયનો બીજા ક્રમનો સૌથી મોટો, એવી રીતે આ પુરસ્કારોના ક્રમ મળેલા છે. ચાલો આગળ જશું. મેગ્યુએલ દિલાજ કેનલ એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે ફરી વખત ચૂંટાયા છે? તો એ હાલમાં જ ક્યુબાના રાષ્ટ્રપતિ તરીકે ફરી વખત ચૂંટાયા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. મેગ્યુએલ દિલાજ કેનલ છે એ ક્યુબાના રાષ્ટ્રપતિ હતા. બરાબર, તો ક્યુબાના રાષ્ટ્રપતિ તરીકે ફરી વખત ચૂંટાયા છે. ક્યુબા છે એ કેરેબિયન સીમાં એક દેશ છે. ક્યુબાને સુગર બાઉલ ઓફ વર્લ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્યુબાની રાજધાની હવાના છે. આ બધા ક્યુબા વિશેના અગત્યના પોઈન્ટ છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના કયા રાજ્યએ આમાં સૌથી વધુ રોજગાર આપ્યો છે? તો આમાં સૌથી વધુ રોજગાર આપનાર રાજ્ય બન્યું છે રાજસ્થાન. હવે સૌથી વધુ રોજગાર આપનાર રાજ્ય રાજસ્થાન તો છે, પણ કઈ રીતે? તો પર્સન ડે જનરેશન અંગેના આંકડા જાહેર કર્યા છે આ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજનાએ. તો આ પર્સન ડે જનરેશન અંગેના જે આંકડાઓ છે એમાં સૌથી વધુ રોજગાર આપ્યો છે રાજસ્થાને. પછી બીજા ક્રમે તમિલનાડુ છે, ત્રીજા ક્રમે ઉત્તર પ્રદેશ છે. અને બાકી આ યોજના છે એ ગ્રામીણ વિકાસ મંત્રાલય અંતર્ગત ચાલતી યોજના છે. 2009માં જે NREGA યોજના હતી, ઓકે, એનું નામ બદલીને મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના કરવામાં આવેલું હતું. તો આ ખાસ યાદ રાખશું. અને આ NREGA યોજના છે ક્યારે શરૂ થઈ હતી? એ 2005માં શરૂ થઈ હતી. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ઇન્ડો થાઈ કોર્પોરેટ એક્સરસાઇઝનું આયોજન થયું હતું? તો ભારત અને થાઈલેન્ડ વચ્ચે થયું હતું. અને કેટલામું સંસ્કરણ હતું? પ્રશ્ન એવો છે, માય મિસ્ટેક. આ 35મું સંસ્કરણ હતું, તો આન્સર આવશે 35. હાલમાં જ છે ભારત થાઈલેન્ડ વચ્ચે ઇન્ડો થાઈ કોર્પોરેટનું 35મું સંસ્કરણ થયું મે 2023માં. બંને દેશોની નૌસેના વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે. તમે જોશો બંને દેશોના નૌસેના. ઓકે, અંદમાન દરિયામાં આનું આયોજન થયું. ક્યાં થયું એવું યાદ રાખવાનું. તો અંદમાન સી કે આનામાં ભારતનું કયું જહાજ થયું? તો કે આઈએનએસ કેસરી. એનું કયું છે? HTMS સાયબુરી નામનું જહાજ છે અને આપણું છે આઈએનએસ કેસરી. સાગર મિશનમાં પણ આઈએનએસ કેસરી હતું, પણ બહુ એટલું જૂનું નહીં પૂછાય કેમ કે કોરોના વખત. બસ, તો અહીંયા આપણો વિડીયો સમાપ્ત કરીએ. અને આપણો કરંટ અફેરનો પોસ્ટ લેવો તો લઈ શકો છો. પીડીએફ આપણે એવા ફોન્ટમાં ડિઝાઇન કરીએ છીએ કે તમને વાંચવામાં મજા આવે. એવું નહીં કે તમને લેક્ચરની પીપીટી આપી દઈએ છીએ. લેક્ચરની પીપીટી પણ તમે એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકો છો, પણ સાથે સાથે જે ઈ મેગેઝિનનું ફીચર છે, ઈ મેગેઝિનમાં તમને પીડીએફમાં આખા વીકની પીડીએફ છે એકદમ વાંચી શકાય એવા ફોન્ટમાં ડિઝાઇન કરીએ છીએ. આપણને વાંચવામાં મજા આવે ફોન્ટમાં, એવી રીતે ડિઝાઇન કરીએ છીએ. આ ઉપરાંત મંથલી અંક પણ આપણે મૂકીએ છીએ કે તમે એક મહિનાના આખા કરંટ અફેર વાંચવાની ઈચ્છા હોય તો એક જ પીડીએફમાં આખા એક મહિનાના કરંટ અફેરની પીડીએફ આપણે સમજાય છે. તો આ બધું તમને જૂનું 2 વર્ષનું કન્ટેન્ટ મળે છે, સાથે આવનારા 1 વર્ષની વેલિડિટી મળે છે. આની પ્રાઇસ કેટલી છે? આની પ્રાઇસ છે માત્ર ને માત્ર 365 રૂપિયા. અને આની વેલિડિટી કેટલી છે? તો આની વેલિડિટી છે 1 વર્ષની, એટલે કે 365 દિવસ. એક દિવસના કરંટ અફેર માત્ર 1 રૂપિયામાં. બરાબર, એક દિવસના કરંટ અફેર કેટલામાં? માત્ર 1 રૂપિયામાં. એટલું તો ખર્ચી શકાય મને એવું લાગે છે. બરાબર.